પગ તો લ્યો આગા. ખબર છે ને કે હું બેઠી છું તો આજુબાજુમાંથી કચરો વાળી લે ને, વાંધો શું છે તને? પછી મારે સાંભળવાનું કે તું સરખો કચરો નથી કાઢતી, પોતાનો વાક તો દેખાશે ને. અને મમ્મી સવાર સવારમાં અહીંયા બેસી ગયા છો, એની કરતા મને કામમાં મદદ કરો તો શું થઈ જાય? મારે કામ નથી કરવું, તું કર ને, તારે શાંતિથી તું કર, તને કોણ રોકટોક કરે છે? આ શું મગજમારી કરે છે સવાર સવારમાં મારી જોડે? લપ નથી કરવી, જા કચરો વાળ. મગજમારી હું નથી કરતી, અને હવે તો હું પણ કામ નહીં કરું. તમારે કામ ના કરવું હોય તો હું શું કામ કરું? હું પણ આ ઘરની વહુ છું, અને એક સમય પર છે ને તમે પણ આ ઘરના વહુ હતા, એટલે હું નહીં કરું. હવે આ તો બેસી ને મેં કંઈક કીધું કે તું કામ કર, રવા દે. હા, જેવી ગંદકીમાં તું રહીશ એવી ગંદકીમાં હું રહીશ. એમાં તને એમ લાગે છે કે હું તને બે શબ્દ બોલીશ, આ કામ કર, પેલું કામ કર? ના કરવું તો રહેવા દેવાનું, આપણે કોઈ વાંધો નથી. આ બેઠા ભગવાન છે ને આવી સાસુ બધાને જાપે, જે વહુને કામ કરવા માટે ખેય જ નહીં. હું છે ને આ મારું ઘર સમજીને કામ કરતી હતી, કે મારું ઘર એક મંદિર જેવું છે, એને સારું રાખવું. પણ હવે એમાં મંદિરમાં રહેતા લોકોને જ તે કંઈ કદર નથી, તો શું કરી શકીએ? બરાબર છે, બરાબર છે. હા, મારી વહુને છે ને ભાષણ તો બહુ સારું આવડે છે. હું તો તને કહું છું, તું આ કામ છોડી દે અને કોઈ જગ્યાએ ભાષણ આપવા જા, બે પૈસાની આવક તો થશે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બેટા. બોલો બોલો. આ કંઈક ભાષણની વાત કરી રહ્યા હતા, શેનું ભાષણ? તારી વહુ હે ને ભાષણ આપતા બહુ સારું આવડે, એટલે કીધું કે આ ઘરના કામ છોડી દે અને ભાષણ આપવા જા. આજે જ ખબર પડી મમ્મી, તને ભાષણ આપતા પણ આવડે છે. બહુ સારું, ક્યારેક સાંભળવું એને તો કહેજો, સંભળાવીશ. ના ના, ભાષણ નથી સાંભળવું મારે, તું જલ્દી જલ્દી મારો ચા નાસ્તો તૈયાર કર, મારે લેટ થઈ રહ્યું છે, નીકળવું છે. આઈ એમ સોરી, ચા નાસ્તો તો નહીં બને, ચા નાસ્તો બહાર જ કરી લેજો. આ શું વાત કરી રહી છે? અરે શું વાત નહીં બેટા, આ તારી બાયડીને કોઈ કામ કરવું જ નથી. અને આ તમારી મમ્મીને કોઈ કામ કરવું જ નથી, ખાલી એક કીધું હોય ને કે થાળી આમથી આમ મૂકી દો તો એ પણ નહીં થાય એમ નથી. અને સીધી એવી વાત છે, તમારા મમ્મી કામ નહીં કરે ને તો હું પણ કામ નહીં કરું, હું નોકરાણી નથી આ ઘરની. પણ નોકરાણીની વાત જ ક્યાં આવી છે, આ ઘરમાં કામ હોય છે તો કેટલું હોય છે. હવે રહ્યા આપણે ત્રણ જણા, તો ગામનું સંભળાવશે. એના કરતા એક કામ કરે, બહાર સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો કરી લે, મગજ પણ ઠંડુ ને પેટ પણ ભરાઈ જશે. હવે આના હાથનું બોરિંગ ખાવાનું ખાઈ ખાઈને કંટાળી નહીં ગયો હોય, આમે એને ખાવાનું બનાવવામાં વેત તો છે ને. તું માનીશ, હું તો ઘણી વાર બહારથી ફાફડા જલેબી ખમણ પાતરા પાટુડી બધું લઈને ખાઈ લઉં છું. જોયું સાંભળ્યું, પછી તમે મને કહો છો કે હું ઘરમાં ખાવાનું નથી બનાવતી. ખાવાનું બનાવું ને તો કોઈ ઢીચવું તો નથી. તમે છે ને કામ કરો, મારે છે ને આ ઘરનું કોઈ કામ નથી કરવું, તમે કામ વાળી રાખી લો. બહુ બેટા, ખાવાનું ઢીંચવાનું ના હોય, ઈચવાનું હોય એ શીખી લો, પછી બોલજો. અને રહી વાત ખમણ પાતરા પાટોડી ખાવાની ને, તો શું છે ને કે તમારા હાથનું બેસવાદ ખાવાનું ખાઈ ખાઈને હું બહુ કંટાળી જાઉં છું, એટલે હું મારી જાતે જાતે જ ખાઈ લઉં છું. તમને મેં ક્યારેય કહ્યું કે મારા માટે ચાનો કપ લાવો? કહેવાય જ નહીં ને, તમે તો મહારાણી છો. સાચી વાત છે, હું પણ એ જ કહું છું કે હવે હું કંટાળી ગઈ છું, તમારે મારા હાથનો બેસવાદ ખાવાનું ના ખાવું હોય ને તો ઘરમાં નોકરાણી રાખી જ લો. અરે દામિની મમ્મી, તમે બંને થોડી વાર ચૂપ તો રહો. એક કામ કરીએ છીએ, આ ઘરમાં જો કામને લઈને જ માથાકૂટ થતી હોય તો પછી ઘરમાં એક કામ વાળીને રાખી લઈએ ને. હા હા, રાખી લઈએ, મને તો કોઈ વાંધો જ નથી. રાખી લે બેટા, રાખી લે. હા તો ઠીક છે, આ કોઈ કામ વાળી તમારી નજરમાં હોય તો પછી કહી દેજો એમને. હા, પગાર નક્કી કરી નાખજો. કામ વાળી ખાલી મારે એકનું જ કામ કરવાની છે? નહીં ને, મારું કામ પણ કરશે, તમારા મમ્મીનું કામ પણ કરશે, ને તમારું કામ કરશે, આખા ઘરનું કામ કરશે. આખા ઘરની વાત છે તો પછી હું એકલી શું કામ નોકરાણી ગોતું? અરે પણ નોકરાણી મારી નજરમાં થોડી કોઈ હોય, એમ છતાંય જે મારી ઓફિસમાં આવે છે એ બધી એક બે બહેનો છે, એમને હું વાત કરી જોઈશ, જો એ લોકો ફ્રી હશે તો એમને હું કહી દઈશ. પણ તારી નજરમાં કે મમ્મી તમારી નજરમાં કોઈ હોય, આજુબાજુમાં કોઈ આવતું જતું હોય તો એમને વાત કરી, રાખી લઈશું, રાખી લઈશું. તારો કહેવાનો મીનિંગ એમ છે કે ઘરમાં એક નોકરાણીની જરૂર છે, કામવાળીની જરૂર છે, તો રાખી લઈશું. આ તારી બાયડીની જાય કિક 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 કિક, સવારથી સાંજે ને સંભળાતી નથી મારાથી. એક તો બોલે એવું ને કે આપણને એમ લાગે કે તીર છોડતી હોય. બેટા તું જા, તું ચિંતા નહીં કર, તું શાંતિથી બહાર નાસ્તો કરજે.
સાંભળ, પેલા લલ્લુ કાકા ને ભજીયા બહુ મસ્ત મળે છે, જઈને ખાઈ લેજે. હા મમ્મી, આ ગઈ વખતે હું ત્યાં જ ગયો હતો. તો કહેતા હતા કે તમારા મમ્મી ના 100 રૂપિયા આપવાના બાકી છે, તો બાકીમાં નાસ્તો ફોન કરીને આવે. મમ્મી બેટા એ બધું છોડને, આપી દેજે. તારા મારા, મારા તારા. જા જા, આનું ભાષણ સાંભળતા પહેલા જા. હા જાઉં છું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. સાંભળો, હવે અહીંયા બેઠા બેઠા છે ને આ સાવણની સાથે જે કરવું એને કરો, હું તો મારા રૂમમાં ચાલી. એ આ હું કરશો તું? હેરાન કરી દીધા છે તને, ના પાડી હતી તને નો કરવાનું કહીને, ઈ જ તું કેશો તને ખબર છે ને, હવે ભોગે. હવે એનું બોલી બોલીને હું કામ હેરાન કરું છું. આ જે કરવાનું છે એ અત્યારે કરો ને. મારે જે કરવાનું છે ને એ હું કરવાનો છું, પણ આ તું હાથે કરીને હેરાન છો છે ને, અને તને સમજાવ્યો હતો, કેટલી વાર સમજાવ્યો હતો, તોય તું સમજતો નહોતો ને, એટલે બળિતરા થાય. મારી ભૂલ થઈ ગઈ. હવે હવે આવું કેમ થાય? હવે તો આખો ભાગ ખરાબ થઈ ગયો. નહીં, હવે તને સમજાણું એમ ને, આખો ભાગ ખરાબ થઈ ગયો પછી તને સમજાણું કે મારી ભૂલ થઈ. તને મેં પહેલા કીધું તું કે તું આ ભૂલ કરશો, તે નહોતું સમજાતું. હવે તમે આમ કેમ મારી અરે મગજમારી કરો છો? આ મગજમારી નથી, આ બળતરા થાય છે ને, એટલે કહું છું. સમજાયો ને તોય ન સમજો એટલે કહું છું. બાકી તું જો સમજી ગયો તો આ હાલત થઈ હોત. માફ હું કરી દે, તું પહેલેથી આમે કઈ કામ તો થતો નહીં. આ મારે કામે કામી ને બધું આ તારા મત નાખવાનું. મોટા ભાઈ છો ને? મોટો ભાઈ હોય એટલે હું બળિતરા કર્યા જ કરવાની, મહેનત કર્યા જ કરવાની, નાના ને ગદરાવ્યા જ કરવાના. હવે હું આ તારા આ બધું જે કર્મો કર્યા ને એની સજા આપીશ ભગવાને. તું એનું માનતો નહોતો ને, તું ધારું કરતો હતો ને, કઈ કામ તો નહોતો ને, જોઈ લે. અને તું પાછો એમ કહેશો કે હવે હું એમ, અરે આ તારામાં કેટલો ખર્ચો કર્યો, તારામાં કઈ ફેરતો પડતો નથી, તો મારે હું નકરો ખર્ચો કર્યા જ કરવાનો, કર્યા જ કરવાનો. કામ હોય બધું તારામાં નાખી દેવાનું, મારે મારું કઈ જોવાનું નહીં. પણ મોટા ભાઈ, તમે ખર્ચો નહીં કરો તો કોણ કરશે? અરે હું શું કામ કરું ખર્ચો? હવે તારે જે કરવું એ કર, તારું જે થવું આમે, કઈ રિકવરી તો થતી નથી, કઈ હાજો થાય એવું લાગતું નથી, તો પછી ખોટો ખર્ચો કરવો? તો પછી એક કામ કરો, મને મારી નાખો. અરે ઈ તારે જે કરવું એ કરજે, હું શું કામ પાપ કરું? મારી નાખો? હા છેલ્લે ખબર, આ જ કહેવાનું હતું તારે, મને ખબર હતી, પેલા જ કોઈનું માનતો નહોતો. અરે બાને તારે જે કરવું હોય ને એ કરજો, મારે કાંઈ લેવા દેવા નથી. મારે તો છે ને આ ઘર મૂકીને જવું છે, સમજા. હવે તમારે બેને જે મોજ આવે કરજો, બાકી હવે મને તમે છે ને આ બાબતમાં ક્યારેય મળતા નહીં ને, વાતે નહીં કરતા. હા હા, ઘરે તમને રહ્યું ને, બે રહેજો મા દીકરો. હવે જે થાય રહેજો એકલા. મોટા ભાઈ, મોટા ભાઈ, વાહ વાહ. અરે બેટા મહેશ, આ થેલો લઈને ક્યાં આવ્યો? થેલો લઈને ક્યાં આવ્યો એટલે હું જાઉં છું આ ઘર મૂકે. પણ કા કઈ કીધા મૂક્યા વગર? મારે આ બધું કામા કરવાનું અને તમારું ઓલા ને દવામાં દારૂમાં પૈસા નાખા કરવાના. પણ બેટા તું ઘરનો મોટો દીકરો છે, તું નહીં કરે તો કોણ કરશે? એટલે મોટો દીકરો છે એટલે કઈ, મેં હું આ બધું માથે ઠેકો લીધો છે બધાને કમાઈને બધાને હાસવાનો. બેટા આ કોઈ પારકા છે અને ઓલાથી કામ નથી થતું તો એ ન જ જાતો ને, તું જોવે જ ને એની હાલત કેવી છે, અને તું અમને આમ હાવ નોધારે મૂકીને વયો જાય. પણ તો હું કરું હું બીજું, મારે કેટલીક બલિદરા કરવી હવે?
બેટા બળતરાની ક્યાં વાત આવી? આ ઘર માટે તારી કઈ ફરજ જ નથી. મેં છે ને બધી ફરજો પૂરી કરી લીધી, સમજાણું. હવે મારાથી આ ફરજો પૂરી થાય એમ નથી. હવે મારે મારું વિચારવાનું ને. બેટા તું અમારું વિચાર ને. મારી ઉંમર થઈ, ઓલાથી કઈ થતું નથી. આ ઘરના ભાડા કેમ ભરાય, ખાવાનું કેમ થાય, શું કરીશું? તમારી ઉંમર થઈ પણ હાથ પગ તો હાલે છે ને જી. હાસવજો તમે તમારા દીકરાને. બેટા એને હાસવીશ, પણ ઘરમાં કઈક આવક માટે તો જોઈએ ને, તો તારા વગર કોણ કરશે? તમે છે ને ઓલું ગામડાનું મકાન છે ને ઓલું, એવું લાગે તે વેચી નાખો ને, એમાં જ પાછો મારો ભાગ મને આપી દેજો, એ વાપરજો. બેટા ગામડામાં એવા ખોરડાને કોણ પૈસા દે? અને એમાંથી હું તને દઈ દઉં તો રહેવું મારી વાહે કાંઈ ન રહે. એમાં મારો અડધો ભાગ જ લાગે ને, તમારે મને દેવા જ પડે ને, મારું કાંઈ નહીં. બેટા હું તારી માં છું. આ ઘર માટે, મારા માટે, તારા ભાઈ માટે તારી કાંઈ ફરજ જ નથી. તો હું ક્યાં ના પાડું? તમે મારી માં નથી, પણ હવે તમે હાસો. મારામાં તેવડ નથી, હું તમને હાસવાની. બેટા તું નો જા, અમને નોધારા મૂકી નો જા. બેટા તમને બધાને આઈપાસ કરવાનું, એને મેં કેટલી વાર ના પાડી હતી કે આ ગાડીનું રેસનું ના બધું રહેવા દે, એ માયનો કોઈનું? વાતું કરો. અને એનું ગામડાનું મકાન વેચવાનું થાય ને તો વેચી નાખજો, અને મને મારો ભાગ આપી જોયો એમાં. પાછો આ બધા નહીં વાપરી નાખતા, તમારે જે કરવું એ કરજો. હે ભગવાન, આવા દીકરા હોતા હશે, ઘરની બધી ફરજ મૂકીને વયો ગયો, હવે હું કેમ અમારું ગાડું રોડવીશ? પેલાની દવા, ઘરના ખર્ચા, ઘરના ભાડા, અનાજ કરિયાણું કેમ કરે બધું?